હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા એકદમ હેલ્ધી, ટેસ્ટી અને દાણેદાર લાડુ। આ લાડુ જો તમે એકવાર ઉપવાસમાં બનાવીને ખાશો તો વગર ઉપવાસે પણ એને ખાવા લાગશો। આ એટલા ટેસ્ટી લાડુ છે। ચાસણીની ઝંઝટ કર્યા વગર એકદમ સરળ રીતે ઓછી સામગ્રીનો યુઝ કરીને આ લાડુને આપણે બનાવીશું, જે તમને ઉપવાસમાં ખૂબ જ એનર્જી આપશે। અને આ લાડુને તમે 10-15 દિવસ સુધી બહાર રૂમ ટેમ્પરેચર પર પણ રાખીને ખાઈ શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકી દીધું છે। એમાં આપણે 1/4 કપ જેટલા સાબુદાણા ઉમેરીશું। ગ્રામમાં આ 130 ગ્રામ સાબુદાણા છે। હવે આ સાબુદાણાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર વચ્ચે વચ્ચે હલાવતા રહીને 8થી 10 મિનિટ માટે શેકવાના છે, જેથી એ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય। આ રીતે જો એને શેકીને આપણે એનો પાવડર બનાવીશું તો એકદમ બારીક બનશે। તો 8થી 10 મિનિટ સાબુદાણાને મેં શેક્યા છે, પણ એનો જે કલર છે એ શેક્યા પછી પણ આ રીતનું વ્હાઇટ જ રહેશે। તો તમારે એને ચેક કરીને ખાઈને જોવાના છે। તો ખાવામાં એકદમ ક્રિસ્પી લાગે તો તમારે સમજી જવાનું છે કે સાબુદાણા સરસ શેકાઈ ગયા છે। તો હવે એને આપણે એક પ્લેટમાં કાઢીને ઠંડા થવા દઈશું। ઠંડા થઈ જાય પછી આપણે એનો પાવડર કરીશું। હવે સેમ પેન ફરીથી મેં ગેસ પર ગરમ કરવા મૂકી દીધું છે। એમાં આપણે 2 કપ જેટલા મખાના ઉમેરીશું। 1 કપ મખાના ગ્રામમાં જોશો તો 15 ગ્રામ થશે। ટોટલ આપણે 30 ગ્રામ મખાના લીધા છે। મખાના વજનમાં એકદમ લાઇટ વેઇટ હોય છે, તો એનું આટલું જ વજન આવ્યું છે। તો આ મખાનાને પણ આપણે ધીમા તાપે 6થી 7 મિનિટ માટે શેકી લઈએ, જેથી એ પણ એકદમ ક્રિસ્પી થઈ જાય। 6થી 7 મિનિટ શેક્યા પછી તમે જોઈ શકો છો મખાનાનો જે કલર છે એ પણ થોડો બદલાઈ જશે। અને જો તમે એને આ રીતે તોડીને જોશો તો આરામથી એ ક્રશ થઈ જશે, મતલબ કે મખાના સરસ શેકાઈ ગયા છે। જો આ રીતે તમને ક્રિસ્પી ના લાગે તો 1-2 મિનિટ તમે હજી પણ એને શેકી શકો છો। તો હવે એને પણ આપણે એક પ્લેટમાં કાઢીને ઠંડા થવા દઈએ। હવે અહીંયા મેં એક નાનું મિક્સર જાર લીધું છે। એની અંદર જે આપણે સાબુદાણા શેક્યા હતા એ ટોટલી ઠંડા થઈ ગયા છે। તો એને એડ કરીને આપણે એકદમ બારીક પાવડર બનાવી લઈએ। જો સાબુદાણાને શેક્યા વગર તમે ડાયરેક્ટ એનો પાવડર બનાવવા જશો તો તમે ગમે તેટલા પણ એને પીસશો તો પણ એ અધકચરા જ રહેશે। તો આપણને અહીંયા એકદમ બારીક પાવડર જોઈએ છે। તો અહીંયા સાબુદાણાને પીસીને મેં એકદમ બારીક પાવડર બનાવી લીધો છે। અને આનો જે પાવડર છે એ બારીક જ છે, તો એને હું ચાળતી નથી। ચાળવાની બિલકુલ પણ જરૂર નથી, પણ જો તમે એને શેક્યા વગર ડાયરેક્ટ પાવડર બનાવશો તો તમારે એને ચાળવો પડશે। તો હવે એને આપણે સેમ પ્લેટમાં કાઢી લઈએ। હવે સેમ મિક્સર જારની અંદર આપણે જે મખાના શેક્યા હતા એ પણ સરસ ઠંડા થઈ ગયા છે। તો એને પણ આપણે બારીક પીસીને પાવડર કરી લઈએ। આ રીતે બારીક પાવડર કરવાથી જે લાડુ છે ખાવામાં એકદમ સરસ લાગશે। અહીંયા મેં મખાનાનો પણ એકદમ બારીક પાવડર કરી લીધો છે, હું તમને બતાવું છું। તો બિલકુલ પણ અધકચરો નથી। તો આને પણ આપણે અલગ પ્લેટમાં કાઢી લઈએ। સાબુદાણા અને મખાનાનો જે પાવડર છે આપણે એક પ્લેટમાં બિલકુલ પણ નથી કાઢવાનો, કારણ કે સાબુદાણાને આપણે હજી પણ ફરીથી શેકીશું, તો અલગ પ્લેટમાં જ કાઢીશું। હવે ગેસ ઉપર મેં સેમ પેન ગરમ કરવા મૂક્યું છે। એમાં આપણે ઘી ઉમેરીશું। અહીંયા મેં 1/4 કપ એટલે કે 150 ગ્રામ ટોટલ ઘી લીધું છે। એમાંથી બસ અડધો કપ ઘી જ એડ કર્યું છે। 120 ગ્રામની આસપાસ આપણે ઘી ઉમેર્યું છે। બાકીનું જરૂર લાગશે તો જ ઉમેરીશું। હવે એની અંદર જે આપણે સાબુદાણાનો પાવડર કરીને રાખ્યો હતો એ એડ કરી દઈશું। અને 3થી 4 મિનિટ આપણે સતત હલાવતા રહીને એને શેકવાનો છે। જ્યારે આ સાબુદાણાનો પાવડર શેકાઈ જશે તો ઓટોમેટિકલી વજનમાં હલકો થઈ જશે અને બધું ઘી પણ અલગ થઈને ઉપર આવી જશે। એટલે આપણને ખબર પડી જ જશે કે પાવડર આપણો શેકાઈ ગયો છે। તો આ જે લાડુ છે એમાં સાબુદાણા બિલકુલ પણ કાચા ના રહે એ જ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે। એટલે જ આપણે એને પહેલાં પણ શેક્યા હતા। 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે જે ઘી છે એ બધું અલગ થઈ ગયું છે અને આ મિશ્રણ આપણું એકદમ લાઇટ વેઇટ અને ફ્લફી થઈ ગયું છે। તો હવે આની અંદર આપણે આ સ્ટેજ ઉપર થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈએ। તો અહીંયા હું 2 ટેબલસ્પૂન જેટલા એમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરું છું, જેમાં મેં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે। સૂકી દ્રાક્ષ પણ તમારે ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો છો। હવે આપણે જે મખાનાનો પાવડર કર્યો હતો એ પણ આમાં એડ કરી દઈએ। ઘી તમને વધારે લાગતું હશે, પણ જેવા આપણે મખાનાનો પાવડર એડ કરીને મિક્સ કરીશું એવું બધું જ ઘી એ એબ્ઝોર્બ કરી લેશે। તો તમે જોઈ જ શકો છો કે મખાના જે છે એણે બધું જ ઘી એબ્ઝોર્બ કરી લીધું છે। 2થી 3 મિનિટ માટે આ મિશ્રણને આપણે હજી પણ શેકીશું, પણ એ પહેલાં આપણે એની અંદર સૂકા કોપરાનું છીણ ઉમેરી દઈએ। તો અહીંયા હું અડધો કપ સૂકા કોપરાનું એમાં છીણ ઉમેરું છું। ગ્રામમાં 30થી 32 ગ્રામ જેટલું હશે। તો બરાબર મિક્સ કરીને આપણે 2થી 3 મિનિટ માટે એને શેકવાનું છે। બીજું, હવે આપણે એમાં એક્સ્ટ્રા ઘી બિલકુલ પણ એડ નહીં કરીએ। ઘણીવાર ઘી વધારે એડ કરવાથી પણ લાડુનો ટેસ્ટ ખરાબ થઈ જતો હશે। તો આ જ રીતે 2-3 મિનિટ એને શેકી લઈએ। તો 2થી 3 મિનિટ શેક્યા પછી હવે આપણે આ મિશ્રણને ઠંડુ થવા માટે એક અલગ પ્લેટમાં કાઢી લઈશું, કારણ કે જો આપણે એને પેનમાં જ રહેવા દઈશું તો પેન ગરમ છે એના લીધે સૂકા કોપરાનું જે છીણ છે એ બળવા લાગશે। તો સહેજ હૂંફાળું ગરમ રહે ત્યાં સુધી એને પંખા નીચે આપણે ઠંડુ થવા મૂકી દઈએ।
તો હવે આપણું જે લાડુનું મિશ્રણ છે આપણે હાથથી અડી શકીએ એ રીતનું ઠંડુ થઈ ગયું છે. બસ હુંફાળું ગરમ છે. તો આ સ્ટેજ ઉપર આપણે એમાં અડધી ચમચી ઇલાયચીનો પાવડર ઉમેરી દઈએ. ઇલાયચીનો પાવડર તમે ગેસ ઉપર શેકતી વખતે એડ કરી દીધો હોત તો પણ ચાલી જાય છે. 3/4 કપ એટલે કે પોણો કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. ગ્રામમાં આ લગભગ 100 ગ્રામ જેટલી દળેલી ખાંડ છે. હવે આ ખાંડને આપણે બરાબર આ રીતે મસળતા રહીને મિક્સ કરવાની છે. ખાંડની જે ક્વોન્ટિટી છે તમારે તમારા ટેસ્ટ અકોર્ડિંગ વધારે ઓછી કરવી હોય તો પણ કરી શકો છો. તો આ લાડુ જે છે એની અંદર આપણે સાબુદાણા અને મખાના એડ કર્યા છે, જેમાં ખૂબ જ કેલ્શિયમ હોય છે, તો હાડકાને પણ મજબૂત કરે છે. જો તમે ડેઈલી થોડા મખાના ખાશો તો તમને તમારા શરીરની જે નબળાઈ છે એ પણ દૂર થાય છે. તો ખાંડને સરસ રીતે આ રીતે મસળતા રહીને આપણે મિક્સ કરી લેવાની છે. અને હવે પહેલાં આપણે આમાંથી લાડુ બાંધીને જોઈ લઈએ. જો આપણું લાડુ ના બંધાય અને વિખેરાઈ જતો હોય તો આપણે 1-2 ચમચી ગરમ દૂધ ઉમેરીને લાડુ વાળશું. તો અહીંયા તમે જોઈ શકો છો લાડુ આપણો પ્રોપર બંધાતો નથી, થોડોક વિખેરાઈ જાય છે. તો થોડું આની અંદર હું ગરમ દૂધ એડ કરીશ. ઘી આપણે બિલકુલ પણ એડ નથી કરવાનું, ગરમ દૂધ જ 1-2 ચમચી ઉમેરીશું. તો બસ અહીંયા મેં 1 થી 1.5 ચમચી જેટલું જ દૂધ ઉમેર્યું છે. જરૂર લાગે તો બીજું એડ કરવાનું છે. તો દૂધને સરસ આપણે મસળતા રહીને મિક્સ કરી લઈશું અને ફરીથી આપણે એમાંથી લાડુ વાળીને જોઈ લઈશું. આ લાડુનો જે ટેસ્ટ છે, જે રીતના આપણે રવાના એટલે કે સૂજીના લાડુ ખાઈએ છીએ બિલકુલ એવો જ આવે છે. તો જો તમને સૂજીના લાડુ પસંદ હશે તો તમને આ લાડુ ચોક્કસ પસંદ આવશે. તો ફરીથી આપણે લાડુ બાંધીને જોઈ લઈએ. તો હવે આપણા જે લાડુ છે અહીંયા પ્રોપરલી બંધાય છે. તો આ આપણો એનર્જીથી ભરપૂર સાબુદાણા અને મખાનાનો લાડુ બનીને તૈયાર છે. બાકીના બધા જ લાડુ આપણે આ જ રીતે બાંધીને તૈયાર કરી લઈએ. આ લાડુ જે છે ખૂબ જ હેલ્ધી છે, તો ઉપવાસમાં તમે એને ચોક્કસ બનાવીને ખાજો. તમને ખૂબ જ એનર્જી આપશે અને ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા બધા જ લાડુ મેં બનાવી લીધા છે. એક લાડુ હું તમને તોડીને પણ બતાવું છું કે અંદરથી એનું ટેક્સચર કેવું છે. તો જે રીતના રવાના લાડુ હોય છે એવો જ સેમ એનો ટેસ્ટ અને એવું જ એનું દાણાદાર ટેક્સચર છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ સાબુદાણા મખાના લાડુની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.